હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ફાટેલા દૂધમાંથી એક પંજાબી સબ્જી જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તમારા ઘરમાં પણ ક્યારેક તો દૂધ ફાટતું જ હશે, ત્યારે તમે એને ફેંકવાને બદલે આ રીતે ટેસ્ટી પંજાબી શાક બનાવીને ખાઈ શકો છો. આ શાકને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો અહીંયા મેં 1.5 લીટર જેટલું ફાટેલું દૂધ લઈ લીધું છે. દૂધને મેં આગલા દિવસે ગરમ કરીને ફ્રીજમાં મૂક્યું હતું અને ફ્રીજમાં જ મારી દૂધ લાઇટ જતું રહેવાને લીધે ફાટી ગયું હતું. તો આ રીતે તમને થોડું થોડું દહીં જેવું દેખાઈ રહ્યું હશે. જો તમે દૂધને બહાર મૂક્યું હશે અને બહાર જ દૂધ ફાટી જશે તો એમાંથી પનીર અને પાણી ઓટોમેટિક અલગ થઈ જાય છે. પણ દૂધ મેં ફ્રીજમાં મૂક્યું હતું અને ફ્રીજમાં જ ફાટી ગયું છે, તો આ રીતે દહીં જેવું જામી ગયું છે. તો હવે આપણે એની અંદરથી પનીર અલગ કરી લેવાનું છે. ખાસ કરીને જે ઉનાળાની ગરમી હોય છે એમાં તો ખાસ આપણું દૂધ ફાટી જાય છે. કાં તો તમે ક્યારેક દૂધની થેલી લાવીને ગરમ કરવાનું ભૂલી જાઓ છો કે પછી લાઇટ જતી રહે છે, એવા ઘણા બધા કારણના લીધે આપણું દૂધ ફાટી જાય છે. તો તમે એમાંથી ઘણી બધી રેસીપી બનાવી શકો છો, પણ આજે આપણે આમાંથી પનીર ભુરજીનું શાક કેવી રીતે બનાવવું એ જોઈશું. તો સૌથી પહેલાં આપણે આને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દેવાનું છે, જેથી એમાંથી પાણી અને પનીર બંને અલગ થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો કે ગેસ ઉપર મેં તપેલીને મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા મૂકી દીધી છે અને ધીરે ધીરે તમે જોશો તો સાઈડ પરથી પાણી અલગ થવાનું શરૂ થઈ ગયું છે. મેં આની અંદર કંઈ જ ઉમેર્યું નથી, લીંબુનો રસ કે વિનેગર કંઈ જ આપણે ઉમેરવાનું નથી, કારણ કે દૂધ આપણું ઓલરેડી ફાટેલું છે તો એમાં કંઈ જ ઉમેરવાની જરૂર નહીં પડે. એની જાતે જ એ ફાટીને પનીર અલગ થઈ જશે. તો 1 થી 2 મિનિટ આપણે બસ એને ઉકળવા દઈએ. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધું જ પાણી અને પનીર અલગ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનું છે. દૂધ મારું ફ્રીજમાંથી કાઢેલું ઠંડુ હતું એટલે 2 મિનિટ લાગ્યા છે, નહીં તો ફાટેલા દૂધમાંથી પનીર અલગ થવામાં સહેજ પણ વાર નથી લાગતી. તો એકદમ વધારે આપણે આને કૂક નહીં કરીએ, નહીં તો પનીર જે છે એ હાર્ડ થઈ જશે. તો હવે આપણે એને ગાળી લઈશું. એક મોટા વાસણની ઉપર મેં મોટો કાણાવાળો ગરણો મૂકી દીધો છે. એની ઉપર આપણે એક કોટનનું સફેદ કપડું પાથરી દઈશું અને એની અંદર આપણે બધું જ પનીર ગાળી લેવાનું છે. જો તમારે આને ધોવું હોય તો ધોઈ શકો છો, નહીં ધોવો તો પણ ચાલશે, કારણ કે એની અંદર આપણે લીંબુનો રસ કે વિનેગર કંઈ જ ઉમેર્યું નથી, તો ધોવાની જરૂર નહીં પડે. પણ જો તમે એક વખત એને પાણીથી ધોઈ લેશો તો એની કુકિંગ પ્રોસેસ જે છે એ સ્ટોપ થઈ જશે. તો એકદમ સોફ્ટ આપણું પનીર બન્યું છે. તો કપડાને પહેલાં તો આપણે ચારે બાજુથી પકડીને દબાવીને થોડુંક પાણી નીચવી લઈશું. જે નીચે પાણી નીકળ્યું છે એને આપણે ફેંકી દેવાનું છે. તો બરાબર દબાવીને એને નીચવી લઈશું અને નોર્મલ પાણીથી એને એક વખત ધોઈ લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે પનીરને મેં ધોઈ લીધું છે અને સરસ આપણું પનીર ઠંડુ થઈ ગયું છે, કારણ કે જો પનીર ગરમ જ હશે તો એ હાર્ડ બનતું જશે. તો હવે પનીરને મેં માપી પણ લીધું છે, તો 250 ગ્રામ જેટલું આપણું પનીર થયું છે. જે બાઉલનું મેઝરમેન્ટ છે એ અલગ છે, ફક્ત આપણા પનીરનું જ માપ 250 ગ્રામ થયું છે અને બધું જ પનીર મેં લઈ લીધું છે, આમાં કંઈ પણ નથી. દૂધ જો મલાઈવાળું હશે તો પનીરની ક્વોન્ટિટી પણ સારી નીકળશે. હવે એક પેનમાં આપણે 1/4 કપ જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થઈ જાય એ પછી આપણે એમાં એક નાનું તમાલપત્ર નાખીશું. 1 નંગ આપણે લીલી ઇલાયચી, 2 નંગ લવિંગ, અડધા ઇંચનો તજનો ટુકડો અને 1 ચમચી જીરું નાખીશું. બધું જ બરાબર મિક્સ કરીને આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. સાથે જ આપણે 1 મોટી ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું અને ધીમા તાપે આ પેસ્ટને આપણે અડધી મિનિટ માટે સાંતળી લેવાની છે, જેથી એમાં કોઈ પણ કચાશ ના રહે. આદુ લસણની પેસ્ટ બરાબર સાંતળાઈ જાય એ પછી આપણે એની અંદર 2 મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદા ઉમેર્યા છે, જે ગ્રામમાં 150 ગ્રામ છે. તો હવે આને આપણે બરાબર મિક્સ કરીને થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈએ. 3 થી 4 મિનિટ પછી જ આપણે જ્યારે કાંદા સોફ્ટ થઈ જાય ત્યારે એમાં 2 નંગ ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું, જે ગ્રામમાં 190 ગ્રામ છે. ટામેટાં નાખ્યા પછી તરત જ એમાં 1 ચમચી જેટલું એટલે કે સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું છે. મીઠું જો ઓછું લાગે તો તમે ચાખીને પછી ઉમેરી શકો છો અને 5 થી 6 મિનિટ આપણે બધું જ કૂક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે કાંદા અને ટામેટાં બંને સોફ્ટ થઈને તેલ પણ અલગ થઈ ગયું છે. તો સૂકા મસાલામાં એની અંદર આપણે 1 થી 1.5 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. 1 મોટી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું કલર માટે. 1 મોટી ચમચી આપણે તીખાસ માટે તીખું લાલ મરચું ઉમેરીશું. અડધી ચમચી જેટલો આપણે એમાં ગરમ મસાલો ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને મસાલાને આપણે 1 થી 1.5 મિનિટ માટે સાંતળી લેવાના છે. મસાલા બરાબર કૂક થઈ જાય એ પછી જ આપણે એની અંદર ઘરની જ ફ્રેશ મલાઈ ઉમેરીશું 1/4 કપ જેટલી. મલાઈ જો લો તમે ફ્રેશ હોવી જોઈએ, બિલકુલ પણ ખાટી ના હોવી જોઈએ, એ વાતનું ધ્યાન રાખવું. મલાઈ નાખવાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને મલાઈ નાખ્યા પછી આપણે આને બરાબર આ રીતે મિક્સ કરી લઈશું.
એ પછી આપણે જે પનીર ફાડ્યું હતું 250 ગ્રામ જેટલું એ બધું જ આપણે આમાં ઉમેરી દેવાનું છે. આટલી ક્વોન્ટિટીમાં 4 થી 5 લોકો માટે આરામથી આ શાક બની જશે. તો પનીરને આપણે પહેલાં બરાબર મિક્સ કરી લઈએ. એ પછી આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તો હવે આપણે એમાં 1 કપ એટલે કે 200 ml જેટલું પાણી ઉમેરીશું અને ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ પર 2 થી 3 મિનિટ માટે કૂક કરવાનું છે. 3 મિનિટ કૂક કર્યા પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને હવે આપણે એની અંદર ઉમેરવાની છે બેસનની પ્યુરી. 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન બેસનમાં મેં 2 મોટી ચમચી પાણી ઉમેરીને મિક્સ કરીને પેસ્ટ બનાવી હતી. આ પેસ્ટ ઉમેરવાથી શાકની જે ગ્રેવી છે એ સારી બને છે અને ટેસ્ટ પણ સારો આવે છે. તો થોડુંક મીઠું મને ઓછું લાગ્યું હતું તો મીઠું ઉમેરીને આપણે 2 થી 3 મિનિટ કૂક કરવાનું છે. 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધું જ તેલ શાકની ઉપર આવી ગયું છે. તો છેલ્લે આપણે થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા નાખીને બરાબર મિક્સ કરીને 1 થી 2 મિનિટ માટે હજી કૂક કરીશું. તો 1-2 મિનિટ પછી આપણે શાકને સર્વ કરી લઈએ. અહીંયા આ જે શાક છે એ આપણે ગ્રેવીવાળી પનીર ભુરજી બનાવી છે. તો આ જ રીતની એની કન્સિસ્ટન્સી હોય છે, એકદમ વધારે સૂકું નથી હોતું. આ શાકને તમે રેડીમેડ જે પનીર માર્કેટમાં મળે છે એમાંથી પણ બનાવી શકો છો, કાં તો આ રીતે ઘરે પનીર બનાવીને પણ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.